વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. મારું નામ છે મુક્તિ પંડ્યા. આજની આપણી રેસીપી છે એ છે આલુ ચીઝ ગ્રીલ સેન્ડવિચ, જે લારી ઉપર અને રેસ્ટોરન્ટમાં મળતી રેસીપી છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. મેં અહીંયા 8 થી 10 બટેટા લીધા છે, એને બાફીને રેડી કરી રાખ્યા છે. હવે આને મેશ કરી દઈશું આપણે. બધા બટેટા મેં મેશ કરી દીધેલા છે. હવે આપણે સેન્ડવિચ માટે પૂરણ તૈયાર કરી લઈએ. અહીંયા ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દીધું છે. હવે આમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આમાં આપણે 1 ચમચું જેવું જીરું એડ કરીશું. જીરું તતળી જાય એટલે આપણે એડ કરીશું કાંદા. એને મેં ઝીણા ઝીણા સમારી લીધા. મિક્સ કરી લઈશું. કાંદા મિક્સ થાય પછી આપણે એડ કરીશું ટામેટાં. કાંદાને આપણે બહુ નથી ચડાવવાના. ટમેટા થોડા સોફ્ટ થાય પછી આપણે એડ કરીશું ગ્રીન ચીલી અને કેપ્સિકમ. મિક્સ કરી લઈશું. હવે આપણે એડ કરીશું આમાં બાફેલા બટેટા, જેને આપણે મેશ કરીને તૈયાર રાખેલા છે. બટેટાને કાંદા અને બદામમાં મિક્સ કરી દેવું સરસ. જો તમે કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બટેટા મિક્સ થઈ જાય પછી આપણે એડ કરીશું અડધી ચમચી જેવી હળદર, 1 ચમચી જેવું ધાણા જીરું, 1 ચમચી જેવું લાલ મરચું, અડધી ચમચી જેવો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું પ્રોપર રીતે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મસાલા ઓછા વધતા કરી શકો છો. તો અહીંયા ઢાંકીને અડધી મિનિટ જેવું આને આપણે ખાલી ધીમા તાપે ચડાવી દઈશું. અડધી મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈએ, મિક્સ કરી લઈએ ફરીથી. અહીંયા આપણું આ સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આને એક પ્લેટમાં કાઢીને આપણે ઠંડુ થવા દઈશું. સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા બ્રેડ લઈ લીધેલી છે. મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે. તમારે બ્રાઉન બ્રેડ લેવી હોય તો તમે લઈ શકો છો. મેં અહીંયા ચારો બાજુની સ્લાઇસ બ્રેડની કાપી નથી. જો તમારે કાપવી હોય તો તમે કાપી શકો છો. બ્રેડ ઉપર લગાવી લઈશું પહેલાં બટર. આ મેં અહીંયા હોમમેડ બટર લીધું છે. તમે બહારનું મળે છે પણ તમે લઈ શકો છો. બધી બાજુ સરસ અપ્લાય કરી લેવું. હવે આપણે બીજી બ્રેડ ઉપર ગ્રીન ચટણી એપ્લાય કરી લઈશું. આ મેં અહીંયા બટર અને ચટણી બંનેને સરસ બ્રેડ પર કરી દીધું છે એપ્લાય. હવે આપણે બટરની જે છે એના ઉપર આપણે આ 2 બટેટાનું જે આપણે માવો રેડી કર્યો છે સેન્ડવિચનો એ આપણે એડ કરીશું. 1 ચમચી જેવો સેન્ડવિચનો માવો સરસ રીતે એપ્લાય કરી લીધો છે. હવે આની ઉપર ચીઝ એડ કરીશું. આ આપણે અહીંયા ચીઝ નાખી દીધી છે. હવે આપણે ચીઝના ઉપર સેન્ડવિચ મસાલો આવે છે એ નાખીશું. તમારે ચાટ મસાલો હોય તો નાખી શકો છો. સેન્ડવિચ મસાલો ના હોય તો ચટણીવાળો બ્રેડ આપણે બીજો બ્રેડ આના ઉપર કરી દઈશું. થોડુંક પ્રેસ કરી દેવું. આ સેન્ડવિચને મારી પાસે સેન્ડવિચ મેકર છે એમાં હું ગ્રીલ કરવાની છું. જો તમારી પાસે ના હોય તો તમે તવા ઉપર બી કરી શકો છો. બંને સેન્ડવિચને ગ્રીલ થવા મૂકી દીધેલી છે. આપણી સેન્ડવિચ ગ્રીલ થઈને રેડી છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈએ. હવે કટ કરી લઈએ. આના ઉપર હવે ચીઝ રાખીશું. આ આપણી અહીંયા વેજીટેબલ ગ્રીલ ચીઝ સેન્ડવિચ સર્વ કરીને રેડી છે.
તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી ગમે તો કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. થેન્ક યુ.